So guys, that was our last podcast for the month. I hope you guys enjoyed it. And as you know it, jata pehla ek જ કામ કરવાનું છે. Like, share, comment and subscribe. Okay, we got it. Back up, guys. So Adi bro, tell me one thing. તું લાઈફમાં સિરિયસલી એવું વિચારે છે કે પૈસા મેટર નથી કરતા? But bro, you are a businessman. So, like કેવી રીતે યાર? How? એક તો બિઝનેસમેન ઇક્વલ્સ ટુ મની માઇન્ડની વ્યાખ્યા કોઈએ તો સરખી કરવી પડશે. મને તો મારા કરિયરના સ્ટાર્ટિંગમાં જ ખ્યાલ આવી ગયો હતો કે પૈસા ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ દેન ઇમોશન્સ, રિલેશન્સ એન્ડ ઇવન સિક્યોરિટી. So you never mentioned that યુ story. નેવર આસ્ક્ડ. ચાલ અત્યારે પૂછું છું. છે ટાઈમ. અને ભાઈ મેં તને શું કીધું તું ઇન્વેસ્ટર મળી જ જશે. એટલે થોડુંક હતું મને મીટિંગમાં ટેન્શન કે કેવી રીતે થશે, કેમ કે એ લોકોના રિએક્શન એવા હતા, પણ એ થયું જેમ. અને તું ગેસ કર કેટલા વખત ઇન્વેસ્ટ ઉપર. એક મિનિટ ચાલો રિક્ષા ભાઈ, શ્રી એપાર્ટમેન્ટ્સ બેહો સાહેબ, 50 રૂપિયા. હું એમ કહેતો હતો 30 લાખ 35 લાખનું ઇન્વેસ્ટમેન્ટ. શું મોજ આવી ગઈ છે ને. સાંભળ ને, મારા ફોનની બેટરી ડાઉન છે. હું તને એક કામ કરીએ, આપણે કાલે જ મળીએ, બરોબર? બાય બાય બાય. હું સાહેબ બહુ મોજમાં લાગો છો આજે. હા, એક ઇન્વેસ્ટર મળ્યો ને. એટલે કે મારી કંપનીમાં એક જણાએ 35 લાખ રોક્યા. વાહ સાહેબ, તો તમારા ઘરના બધા બહુ મોજમાં હશે. ભાઈ એટલે મારો એક નાનો ભાઈ છે, એને બાઇક લેવાની બહુ ઈચ્છા છે. તો વિચારું છું કે એક બાઇક અપાવી દો મસ્ત. અલ્લાહ તમારા જેવો ભાઈ બધાને આપે સાહેબ. એક વાત કહું તમને. બોલો ને. મારે એક નાનો ભાઈ હતો, બહુ પ્રેમ કરતો સાહેબ. મને બહુ ભલો માણસ હતો. એને ક્યારેય મને આ રિક્ષા નથી ચલાવવા દીધી. બોલો, એકવાર મને લાગી ગયું હતું તો હોસ્પિટલ આખી માથે લીધી એને. પણ જ્યારે મારો વારો આવ્યો ને સાહેબ, તો એને બચાવવા હું કઈ ન કરી શક્યો. ઘરના બધા પૈસા વાપરા, ઘરના ઘરેણા ગીરવે મૂક્યા, મોટા દવાખાને લઈ ગયા તો ત્યાં વધુ પૈસા માંગ્યા તો એ દઈ દીધા. પણ આજે સાંજે સાહેબ, સાંજે મને એકલો મૂકીને જતો રહ્યો છે. હું કઈ ના કરી શક્યો એના માટે. હિંમત રાખજો, બધું સરખું થઈ જશે. સાહેબ તમે નહીં માનો, એને મેં ઘરે લઈ આવ્યા છીએ, પણ એના જનાઝા માટે મારી પાસે પૈસા નથી. એટલે હું આ રિક્ષાના ફેરા. જો મારું કોઈ આવતું હોય તો મારી જાતને વેચી નાખે તો મારું તો શું આવે. ભાઈજાનને હું અલવિદાઈ સરખી કહી ન શીખો. અલ્લાહ રહેમ કરે, મારો માલિક કરે એ સાચું. અરે સાહેબ 50 જ થયા છે. રાખો, તમારે જરૂર છે વધારે. મારાથી જેટલી મદદ થાય એટલી. ના સાહેબ, તમે મારી આટલી વાતો એમડી ના, બસ બહુ થઈ ગયું. અને પૈસા તો મજૂરી કરીને કમાઈ લેશે, ચિંતા ન કરો. આવજો ત્યારે. યુ સી રોહિત, પૈસો ખુશી અપાવી શકે, નો ડાઉટ ઇન ધેટ. બટ એ વાત જો ખરેખર સાચી હોય તો એ વ્યક્તિ વધુ રૂપિયા જોઈને રાજી કેમ ના થયો? બીકોઝ રોહિત, માણસની લાગણી, એના સંબંધો, એની ભાવનાઓ, આ બધા સામે રૂપિયો બહુ નાનો પડે દોસ્ત. એક્સક્યુઝ મી. કે કસ્તુરી છે રે મૃગલાને માય, કસ્તુરી છે આ મૃગલાને માય. મેના
મેના રે બોલે રે ગાડને કાંગરેજી મારી મેના રે બોલે રે ગાડને કાંગરેજી. Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.